ઉગમેશ્વર હરિર સાગર દેવની જય, શ્રી સોનલ માતની ભવતારણ ભોજન પી, શ્રી વાલિકાંતા માતની સતશંભુ રામ બાપાની, સતખોડીદાસ બાપાની, ધનારામ બાપાની, નિરાત નામ સાહેબ, સતનામ સાહેબ, ભક્તોના ભેરુ દાદા રામદેવજી મહારાજ, સબગઢમાં દેવળ વાળા દેવ, સત્ય સનાતન ધર્મ ઉગમ ભોજની, પીર સાગર હરિ પ્રગટિયા, હે ઉગમ હૃદયની માય, ગુરુ ભોજલ ચરણે ભરત ગુણ ગાવે, આજ ઉગમ ફોજની માય, તો ગમાવ્યાવની માં, એ કુદરત નો અવતાર, ગુરુ ભોજલ નામે મળ્યા ભરતને, એને પલમાં કીધો પાર, તો ભોજલ નામ ભગવાનનું, ધરુ હરદમ એનું ધ્યાન, ધ્યાને ધણીની વાજિયા, એથી ટળ્યું દે અભિમાન, તો વાણી આરાધ તવ નામનો, સદગુરુ રામ પીર, સભા મંડપમાં પ્રભુ પધારજો, અમારા મનડા કરો ને સ્થિર, ભાવ ભજન તવ નામનું, હે સદગુરુ ભોજલ રામ, શબ્દ સ્વરૂપે પ્રભુ પ્રગટજો, ગાવું તમારા ગુણગાન, સાચું બોલો વચન વિચારો, અવતાર કહે પીર રામદેવ, રામદેવ, સાચું બોલો વચન વિચારો, અવતાર કહે પીર રામદેવ, રામદેવ, જોગી પ્રેમ જળની પાસ જીવે, પાસ જીવે, જગ્યા પેવાનું જોગી પ્રેમ જળની પાસ રેવાની, આચને અલીલા
ધીરજની માથે ધરા ઊંડો ભાર આ ધર્મ છે નાગે ધીરજની માથે ધરા ઊંડો ભાર દેશના ઘરે ઓળંગારાણી દેશના ઘરે ઓળંગારાણી પૂજ્ય ધર્મની અવતાર કહે શ્રી રામ અવતાર કહે શ્રી રામ સાધુ વચન વિચારો અવતાર કહે શ્રી રામદેવ રામદેવ
આજે વણી ગામ ધામમાં હરિબાપાના આંગણે તો રામદેવ પીરનો પાઠ અને સત્સંગ ભજન બે એક જ વસ્તુ. આમ તો રામાપીરનો પાઠ કયો, અલગ ધણીનો પાઠ કયો કે સત્સંગ કયો, બે એક જ વસ્તુ. આપણે ભૂગોળનો પાઠ હોય તો ભૂગોળ જ ભણાવવાનો નહીં, ઇતિહાસનો પાઠ હોય તો ઇતિહાસ ભણાવવામાં આવે, ગુજરાતીનો પાઠ હોય તો ગુજરાતી ભણાવો. આપણે નિશાળો બધા ભણેલા ને, તો આપણને અહીં પરમાત્માના નામનો પાઠ છે, ધણીના નામનો પાઠ. અને આ પાઠે આપણે તો નહીં પણ જેટલા નામી અનામી સંતો ભક્તો ઋષિ મુનિઓ બધા આ પાઠે જ પૂજાણા. મારા બા આ પાઠમાં કુદરતના 24 અવતારો આ પાઠે પ્રગટ થયા, આ પાઠમાંથી જ પ્રગટ થયા. જેને 24 તીર્થંકરો કયો, 24 પેગંબરો કયો, 24 કુદરતના અવતારો કયો, 88,000 ઋષિ મુનિઓ કયો, 84 સિદ્ધ કયો, 9 નાથ કયો, 52 વીર, 64 જોગણી. વળી તમે જેના 1,80,000 વલી આબદ થાય આ પાઠે જ પૂજાણા. 33 કરોડ દેવતા, મોટા મોટા યુગ પુરુષો પણ આ પાઠે જ થયા ને બાપા, ધણીનાથ પાઠે. હવે આ પાઠે શરત એવી હ, આ પાઠે કઈક મૂકવાનું આવે ને મારા બાપ, કઈક આનો બલિ આપવાનો આવે છે મારા બાપ. 4 યુગના 4 પાઠ થયા. પહેલા યુગમાં કે પહેલા જે આવો પાઠ કર્યો હતો એમાં કે હસ્તીનો બલિ આપ્યો. હસ્તી એટલે હાથી. વળી હાથી પાછો જીવતો થયો એવું કે બધા. આપણે ઘણા એમ થાય કે બલિ હાલવાની છૂટ બાપા હાલતા હોય, પણ જીવતા કરતા આવડતા હાલો તમ તારાથી હાલો. આપણે કીડી મારીને કીડીનો જીવતી કરી શકતા નથી મારા. હસ્તીનો બલિ આપ્યો. બીજા યુગમાં અશ્વનો બલિ આપ્યો. ત્રીજા યુગમાં કે ગાયનો, કદલી એટલે ગાયનો બલિ આપ્યો. ચોથા યુગમાં અજિયા એટલે બકરીનો. પહેલા યુગમાં 5 કરોડ આ પાઠે પરવર્યા, પ્રગટ થયા. બીજા યુગમાં 7 કરોડ, ત્રીજામાં 9 કરોડ, ચોથામાં 12 કરોડ. આવા કુલ 33 કરોડ દેવતાઓ આ પાટે થયા. હવે આ બધા અજર અમર બીજક થયા કહેવાય ટૂંકમાં. આ બધા અજર અમર 33 કરોડ જેટલા. આ મનુષ્યમાં તો હોય જ એમ ટૂંકમાં 5, 7, 9, 12. ટૂંકમાં જેને તરવાનો ભાવ છે, કોડ એટલે ભાવ, એ તરવા વાળા જે છે ને એ આ 33 કરોડ. બાકી મરવા વાળા તો અગણિત છે, એની ગણતરી કઈ સંતો કરતા નથી. મરવા વાળા તો ઘણા જન્મ્યા મર્યા, જન્મ્યા મર્યા. આ તો તરવા તારવા વાળાની વાત તો થાય ને મારા બાપ પાઠમાં તો. એટલે દાદા રામદેવજીના આપણે અવતાર કહીએ. જો અજમલ રાજાને દાદા રામદેવજી નું પ્રાગટ્ય થયું અને અજમલ રાજાના તો આ પાઠ કદાચ પહેલો પુરાણો હોય પછી ચાલુ કર્યો હોય કદાચ, તો એ પહેલાના પાઠની આપણે વાત કરી ને. પહેલા તો શીખ સતયુગમાં પાઠ કર્યો દાદા રામદેવજી. તો હમણાં 550 વર્ષ પહેલા દાદાજીનું પ્રાગટ્ય થયું હતું. દાદા રામદેવજીનું દેહ કરીને માનો તો આ પાઠ એટલે હવે આપણે હાવ નજીકમાં લાવું તો આ 5 તત્વોનો જે દેહ છે ને એ અલગ ધણીનો પાઠ છે. અને એ પાઠમાં જે નામ છે ને, નામ અલગ ધણીનું, એ નામ છે જ એ જ રામ છે ને એ જ દાદા રામદેવજી પોટી છે. હમણાં ડાયા બાપાએ સરસ વાત કરી કે આ બોલનારો રે ને બધે જ છે બાપા. જગ્યા પહેલાનું જૂનું જોગી પ્રેમ જણી એની પાસ. હવે જગ્યા પહેલાનું એટલે જગ્યા નથી, એટલે પૃથ્વી નથી, સૂર્ય નહીં, ચંદા નહીં, કશું નતું. તે દીનો કે આ ધણીનો પાઠ આવી ગયો.
પ્રથમ આદિ ગુરુ અવિગત એકલા નહીં સૃષ્ટિ મન મંડાણી, પ્રાણ પ્રકૃતિ પિંડ નહીં વાણી, નહીં પવના કે નહીં પાણી. એટલે આ જગ્યા પહેલાની વાતો ના બધી. તો શું હતું પહેલા? તો કે આ બોલનારો હતો. જે આજ બોલી રહ્યો એ વખતે એ જ હતો. બોલે એ જ બધાથી પર હોય ને ટૂંકમાં. બોલનારો કાયમ છે મારા બાપ. એ હતો, રહેશે. બોલનારો કોઈથી આવતો જતો, અને બહુ હોય એ જ બોલે ને, ના હોય એ બોલે કોઈથી. એટલે તમારામાં સ તો બોલે, ના હોય તો કોણ બોલે મારા બાપ? વળી જે બોલે એ જ બોલાઈ રહ્યો છે ને મારા બાપ. બોલે બોલાવે સબઘટમાં, બોલે સબઘટમાં રહ્યો સમાય, આ એની આ જાણવી વાળી. કે બોલનારો ત્યાં રહીને બોલે. હમણાં કેતો હતો ને ડાયરો, તો એ કીધું કે જે આવે જ આવે, બોલ બોલાવે જ્યાં જોઈતા સરખો, આ સર્વના દેવ દેહ દેવળમાં કરે હોંકારા, એને પારખ થઈને પરખો રામા કોને બનાવ્યો સરખો. તમારામાં જે આવન જાવન થાય ને એમાં આ બોલી રહ્યો. અને આવન જાવન બંધ થઈ જાય, બોલનારો પછી ના જ બંધ થઈ જાય, પછી ના સંભળાય ટૂંકમાં. તો તમારા આપણા દેહમાં શ્વાસ નો ઉશ્વાસ એ આવન જાવન થઈ રહ્યું. અને આના અંદર જ આ બધી રમત છે. ચાર લોક કયો, 14 લોક કયો, 21 બ્રહ્માંડ કયો, અનંત બ્રહ્માંડ ની કલ્પના આ બે થકી જ છે ટૂંકમાં. આ ગિરનારની વાત એવી મેં સાંભળેલી હતી કે પ્રાચીન કથામાં એવી વાર્તા આવતી કે ગિરનાર જૂનામાં જૂનો ગઢ ગિરનાર કીધો, જૂનામાં જૂનો ગિરનાર કીધો. અને એના અંદર કે 33 કરોડ દેવતાના બેસણા, 9 નાથના બેસણા, 84 સિદ્ધના બેસણા, 52 વીરના બેસણા, 64 જોગણીના બેસણા, બધા સિદ્ધ પુરુષો બધાના આમાં કે બેસણા છે. હવે ગિરનારની શેક ઉપર ચડી જાઓ ને, જે ચડ્યા એને ખબર ઉપર તો કે દત્તાત્રેય ભગવાનના 2 પગલા, ગુરુના 2 પગલા. તો આ 5 ટૂંકું એટલે 5 તત્વોનો દેહ, અને એના ઉપર ચડી દો ને, આ તો ગુરુમુખી ને ખબર પડે. એના ઉપર શું તો કે આ 2 વિના 52 બોબડા નહીં મળે મોકા મોલે, આ 2 ને એક કરો તો વાત 52 બોલે. 5મેં કીધું 5 નામ પરમેશ્વરા, એમાં 2 રાખ્યા છે સારા, 3 પડ્યા છે પિંડમાં ને 2 છે પિંડની બહાર. તો 3 પિંડમાં પડ્યા તો હમણાં ના કીધું પસારો 3 ગુણનો, રજો તમન સત્વ, આ 3 ગુણ પ્રકૃતિના. અને આ પ્રકૃતિનો જ વિલાસ છે ને બધી જ્યાં હોતા, પસારો જ પ્રકૃતિનો. તો 2 રાખ્યા છે 52, તો શ્વાસ નો ઉશ્વાસ આપણો. એ 2 વિના 52 બોબડા નહીં મળે મોકા મૂલે, પણ 2 ને એક કરો તો વાત 52 વાત બોલે. પણ એ 2 ને એક કરવાની વાત તો કોઈ ગુરુ મળે ને તો ખબર પડે મારા. અને જો કોઈ પણ યંત્ર હશે લાઇટ નું મોટું ગમે એવું મશીન લાવો તો એના 2 શેડા 12 હશે, પણ એનો જોડનારો કોઈ કારીગર મળો તો જ લઈએ યંત્ર ચાલે, બાકી યંત્ર નકામું ના. આ શેડા ના જૂટે તો નકામું, એની કોઈ કિંમત નથી. એમ મનુષ્ય દેહની અગણિત કિંમત મહાપુરુષોએ કરી છે. પણ આ અલોકમાં અવતાર આપણો જતો રહેશે જો આ શેડા નહીં જોડાય તો. તો બે એક થઈ જાય તો 52 બાર બોલો તો બોલે બીજો નહીં, છે પરમાત્મા પોતે, અજ્ઞાની નર આંધળો અળગો રહીને બોલતા. આ 2 શેડા એક થઈ જાય પછી જે બોલે એ 52 બારોસ બાપા. એ સદગુરુના ઘરની બાપા આ તો વાતો મારા બાપ. એટલે જગ્યા પહેલાનો જૂનો જોગી પ્રેમ જણી, એની પાસ પ્રેમ જણ એટલે ભક્તિ રસ, બ્રહ્મ રસાયણ. હવે બ્રહ્મ રસાયણ પીવાની યુક્તિ પાસે ગુરુ મળે તો, નકર તો આ અલપમાં જતો રહે આખો દેહ. અને આ દેહમાં જ વસ્તુ પડી ને મારા બાપ, વસ્તુ દેહની બહાર નથી. ટૂંકમાં જે શ્વાસે શ્વાસે નામ ભજન કરો ને એ અમૃત છે. બાકી વિષયનું ઝેર તો બધી ઇન્દ્રિયો ભર્યું છે આખા દેહમાં. ઝેર સિવાય શું? આ દેહમાં ઝેર સિવાય શું? આંખમાં, કાનમાં, નાકમાં, આ બધા જે ઇન્દ્રિયોના દ્વાર તમે તપાસો કરો, બધા એમાં શું આમાં હાડ માંસના લોચા સિવાય શરીરમાં શું મારા બાપ?
કાનમાં મેલ છે, આંખમાં ચીપડા છે, નાકમાં લીંટ છે, મોંમાં કફ છે, ઝાડો પેશાબ, આ બધા ઝેર જ છે. આમાં શું મારા બાપા, આમાં ક્યાં નજર નાખે એવું ક્યાંય? પણ આ ખારા સમુદ્રમાં મીઠી એક વીરડી, આ ગુરુ મહારાજ મળો તો આ વીરડીનો કઈક ધારો ધરી જાય એવો. આપણા દાદા ઉગારામે કીધું કે આ દમકદમના જે દોર હાલે એમાં નિર્ભય નામ નિહાળો, 10મા સોમમાં સુરતા કરો ત્યાં અખંડ ધરે છે આ નામનો દામ. એટલે મારા બાપ આ વીરડી આમાં પડી. ટૂંકમાં ઘણા નથી સમજતા લાર નો અમૃત કે લાર અમૃત નથી મારા બાપ. કે લાર એક તે ખાલી નહીં બાપા, બીજું બધું ખારું તમે લાર નહીં મારા બાપ. ટૂંકમાં જે સદગુરુના બાળકો જે નામનું ભજન કરે ને એને જ અમૃત કીધું, બીજી કોઈ નહીં. ગુરુગમ એ જુક્તિ વગર, આ પીવાની જુક્તિ વગર તો મેળ ખાયો જ નહીં મારા બાપ. પીવું કેવી રીતે પડી જ, પણ પીવાની જુક્તિ સદગુરુ મળે તો બતાવે. અને આ પીવન તો અમર હો જાય. રામ રસ ऐसा है मेरे भाई, પીવે અમર હો જાય. પણ આનો મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા ના પીવે કોઈ. એક વાર જો આ ગુરુના ઘરમાં કડવા પીવે તો સબસે મીઠા હોય. મીરાબાઈએ કીધું ને, સત્સંગનો રસ તાક પ્રાણી તો, સત્સંગનો રસ તાક. પ્યાલા લાગે કડવો તુરો પછી આંબાની શાક, એ પ્રાણી તો આમાં સત્સંગનો રસ તાક. એટલે બ્રહ્મ રસાયણ પાન કરવું એટલે નામનું ભજન કરવું. આ એક મીઠી વીરડી છે આપણા અંતર. જગ્યા પહેલાનો જૂનો જોગી પ્રેમ જળી એની પાસ, આશાને અલીલા રાણી પૂજે ધર્મ નિજા. આશાપદ એટલે આત્મપદ, અલીલાપદ એટલે જગતનું પદ. તામાં 5 તત્વનો દેહ, છઠ્ઠો જે આપણું ચૈતન પદ છે આત્મા છે. બે 5 ને એક ઉમેરો એટલે 6 થાય. આ 6 મળીને તમે ચૈતન છો. 5 તત્વનો દેહ અને 5 તત્વ અનાદિ. કોને કોઈ આ પૃથ્વી બનાવી હતી? કોઈ આ વિજ્ઞાન દાવો કરે કે અમે પૃથ્વી બનાવી હતી, સૂર્ય અમે બનાવ્યો હતો, ચંદ્ર અમે બનાવ્યો હતો, પવન પાણી કઈ હતું? બે અનાદિ. 5 તત્વ અને છઠ્ઠો જે નામ છે નારાયણ છે, જે ચૈતન્ય છે, એ બે અનાદિ છે મારા બાપ. પણ એ 5 તત્વના સાર રૂપે છઠ્ઠું ચૈતન્ય છે, એ ચેતન પદ છે. તો જગ્યા પહેલાનો જૂનો જોગી પ્રેમ જણી એની પાસ, આશા કહેતા આત્મપદ, અલીલા કહેતા જગતનું પદ. જગતનો જગદીશ બે અનાદિ, અને આનો જ મેળ થાય. પણ બેના વચ્ચે ત્રીજું એક પેદા થયું જેને આપણે મન કહીએ, વાસનિક લિંગ શરીર. આપણે મા બાપ તો છે, મા બાપે જગત બે બન્યા, પછી જગતની ઉત્પત્તિ થઈ. પેલો તો પ્રથમ પેલો એક જ હતો ને, પેલો તો એક જ હતો. પણ પછી 1 માંથી 2 થયા, 2 માંથી 3 થયા, 5 થયા, 25 થયા, આખું 52 આખું ટોળું થઈ ગયું. પછી તો ઘણું બધું. પણ અંતે તો એકનો એક. મહેતાજીને સમજાણું થઈને એક જ કીધું ને, અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ, જુજવે રૂપે આનંદ વાંચે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વ્યાસે, પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, વેદ યમ વધે, શ્રુતિ ને શ્રુતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ ના હોય. પછી કે નામરૂપ જુજવા, કાટ ઘડિયા પછી નામરૂપ જુજવા, પણ અંતે તો એમનું એમ હોય. પણ ગ્રંથ ગરબડ કરીને વાત ના કરી ખરી, જેને જે ગમે તે પૂજે, ભણે નરસે આ તો પ્રેમ તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થાય છે. એટલે મારા બાપ અંતે તો એકનો એક જ છે, ચૈતન્ય એક જ છે. અને આ દેહ 5 તત્વના અમે એક જ છીએ મારા બાપ. તો આ બધું જે કલ્પિત છે, હમણાં સપનામાં બધું ઊભું થયું. ડાયાભાઈ બાપાએ કીધું કે હમણાં સપનામાં મને આવ્યું, પણ હિમાલય હતું જાગ્યા પછી. જાગ્યા પછી એને તો એવું કીધું કે જાગીને જોવું તો જગત દિશે નહીં, આ તો ઊંઘમાં અટપટા ભોગ પાસે. જાગ્યા પછી જ બધું, અને ઊંઘમાં તમે જ ઊભું કર્યું, અને આ ઊભું થયું બધું ઊંઘમાં જ થયું. અને ઉપાધિ ઊંઘમાં જ થઈ ને આ બધું મારા. હા, રાજા
કે ભૂપ થયો ભિખારી ઘોર અજ્ઞાનના વથે. ધ્યાનમાં નિંદ્રામાં રાજાના સપનમાં એમ ભિખારી થઈ ગયો. તો ઘોર અજ્ઞાનના વથે વળી હોનાની કંથી એમ કે હોનું ગોતું, મારે હોનાની થવી. એમ મારા બાપ, આપણે આપણા સ્વરૂપને જાણતા નથી. આપણે દેહના નામ રૂપને વળગ્યા હી, એ વાસ્તવિક નથી. વાસ્તવિક તો આપણું જે સ્વરૂપ છે એ તો ગુરુના ચરણે જઈ તો ખબર પડે. આ કાયાના કર્મ બતાય આપણને ધર્મ કોઈએ ઓળખાયો? હમણાં પેલા બાપાએ ધર્મ વિશે સારી વાત કરી. ધર્મ એટલે શું? ધર્મ એટલે બધાયનું મૂળ. ધર્મ એટલે બધાયનું મૂળ, જેના આધારે આ બધાય ચક્રો હાલી રહ્યા એ જે ધરી છે એને ધર્મ કહેવાય. ધર્મ ધારણ કરવા વાળું, ધર્મને ધારણ કરવા વાળું તત્વ ધારીએ એથી ધર્મ. જે ધારણ કરવાનું જે શક્તિ જે તત્વ છે એને ધર્મ કહેવાય. હાવ સહેલી ભાષામાં કહી દઉં ને તો ધર્મ એટલે ઈશ્વર પોતે. ધર્મ ને ઈશ્વર બે કોઈ દી ના હોય. આખા જગતના આનંદ બ્રહ્માંડના મૂળમાં ઈશ્વર રહેલો. તો દયા ધર્મ કો મૂળ હે પાપ મૂળ અભિમાન, તુલસી દયાના સાણીએ જબલક કટ મેં પ્રાણ. તો દયા તત્વ એટલે ગુરુ, ધર્મ એટલે ઈશ્વર. મારા આ વાત યાદ રાખવાની. હવે દયાનો ઉલટાવો તો યાદ, તમે સમરણ કરો ને એ જ ગુરુ તત્વ. મારા બાપ, જેનું સમરણ કરો છો એ જ ગુરુ. અને અહીંયાથી પૂરું થઈ ગયું ને પાછું સમજાય પૂરું. નકર તો આ કર્મના દાવા પૂરા થાય જ નહીં. 100 વર્ષ નહીં, હજારો લાખો વર્ષ થાય તો કર્મ ક્યાં પૂરા થાય? ઘડી વિવેલ જેવા. ધર્મ એક અનાદિ મારા બાપ. નિજાર એટલે જાર કર્મ રહિત છે ધર્મ. બીજી રીતે આ ધર્મની મહત્તા કેવડી મોટી. આપણો નિજ આત્મધર્મ, જેને સનાતન સત્ય સનાતન ધર્મ કહી. પછી ઉગમ ફોજ હોય કે નિરાત હોય, ગમે હોય, બધાનો ધર્મ એક જ છે મારા બાપ. અને બધાનો ધર્મ એટલે ઈશ્વરમાં બધાના ધર્મ પૂરા થઈ જાય ને, બધાના પાટા. આપણે ગમે એટલા ઝાડની ડાળી હોય, વૃક્ષના પાંદડા ગમે એટલું હોય, પણ મૂળ તો બધાનું એક જ છે ને મારા બાપ. થડે બધા વેલા પૂરા થાય, થડનું મૂળ બધાનું એક છે મારા બાપ. એટલે સનાતન એટલે સર્વના તનમાં રહેલું ચૈતન્ય, એ સનાતન નિજ આત્મધર્મ મારા બાપ. એને જ સત્ય સદધર્મ કીધો. અને અમારા ભોજા બાપા એને નિજ ધર્મ પણ કહેતા. રામા પીરે નહીં ગયા કીધો, ભોજા બાપા નિજ ધર્મ કહેતા કે નિજ ધર્મ તે સવાય એથી અધિક ના લેખો કાંઈ. ભોજલ સાહેબ સાચું કહે ખોજો તનડાની માય. તો આ ધર્મને ધારણ કરી, આ ધર્મના બાના એથે આ સાયામાં, ધર્મની સાયામાં, કે આ ધર્મ શેષ નારાયણે જીલ્યો, જેની માથે ધરા મુદો ભાર. શેષ નારાયણના માથે આ જે પૃથ્વીનો જે ભાર છે. હવે એ કયા ધર્મના આધારે શેષ નારાયણના આ શક્તિ આપી કુદરતે કે આખી પૃથ્વીને જે તોડી રહ્યો ધર્મ? તો શેષ એ નારાયણ. હવે તમે પગની અંગૂઠાથી જે ચોટી સુધી કરો તો શેષ શું રે બાદ? આપણે માનો ગુરુને બધું હાલતી તો રહેશું. પેલા જનક રાજાને કે જયારે અષ્ટાવક્ર મળ્યા ને ગુરુ મળે ગયા, આપણે બધી વાત જાણી, સપનામાં બધા ભેદ જાણ્યા. પછી આખર શાન આપી દીધી. પછી કહી દીધું બધું જનક તારું નથી, રાજા નથી, રાજા નામનું પુતળી તું નથી. આ તો બધું અનાદિનું સ બધું હાલ્યું આવો. તો બે આંખે જેટલું દેખાય બધું કુદરતનું જ છે ને. આપણું કોઈ માનવનું કોઈ માનવ આ બધું ઊભું કરેલું નથી. તો હું કુદરતનો, તમે કુદરતનો, આખું અનંત બ્રહ્માંડોની કલ્પના કરો તો બધું કુદરતમાં હમાય ને મારા બાપ. તો છેલ્લે તન આપી દો, મન આપી દો, ધન આપી દો. તન કહેતા શરીર મારું નથી, મન કહેતા મારી ઈચ્છાથી કંઈ હાલતું નથી એટલે મને મારું નથી. મન એટલે ઈચ્છાનું ગુચડું, એટલે મન મારું નથી. ધન કહેતા જે મારું માન્યું એ પણ મારું નથી. આપણે આપણા છોકરા માન્યા, કુટુંબ માન્યું, આપણું ઘર માન્યું, આ કશું આપણી હારે ભેગું આવતું નથી એટલે આપણું નથી મારા બાપ. તો શેષ શું રહ્યું? તો કે તમારો પ્રાણ હાલે એમાં ગુરુ મળે ને, જો ભજન કરો, એ ભજન કરો એ તમારા બાપનું.
કારણ કે છેલ્લે તમારો શેષ રે, શેષ એટલે તમે રહ્યો, આપનારો રે ને. ગુરુને તો તન મન ધન આપી દીધા, પણ તમે આપનારો તો રહ્યા ને. હા? આ બલિ રાજા એ બધું આપી દીધું 3 ડગલામાં. હવે અડધું ડગલું ક્યાં મૂકવું? તો અડધું ડગલું એટલે આ અધનામ, આ તમારો જે શ્વાસનો ઉશ્વાસ હાલે ને એ આ નામનું ભજન મૂકી દો. નામ કરો, ભજન કરો, એ તમારી કમાણી છે. અને મનુષ્ય દેહમાં ગુરુ મળ્યા પછી શ્વાસોશ્વાસે જે નામ ભજન કરીને એ જાતી આપણી કમાણી, મારા બાપ. બીજી રીતે આ શરીરને કોણ ધારણ કરી રહ્યું હતો? કે આમાં પ્રાણ, આમાંથી પ્રાણ જતો શરીર કોણ લેતર જેઠું? તો પ્રાણ એ શેષ નારાયણ કહેવાય ટૂંકમાં આપણા શરીરમાં. હવે શેષ સત્યામાં, શેષ નારાયણની સત્યામાં તો કે મેં વિષ્ણુ ભગવાન બેઠા. વિષ્ણુ એટલે આત્મા, શબ્દ બ્રહ્મ સ્વરૂપે આ પ્રાણમાં શબ્દ સ્વરૂપે સદગુરુ બેઠા. વિષ્ણુ પરમાત્મા, પરમાત્મા આમાં બેઠા ને મારા બાપ ભગવાન. તો બીજી રીતે આપણે એ વાત સમજવી કે શેષ નારાયણ એટલે પ્રાણ, અને અંદર જે શબ્દ છે એ આપણો આત્મા. આત્મા એ વિષ્ણુ સ્વરૂપ છે, પરમાત્મા સ્વરૂપ છે. હવે એ શેષ નારાયણે આ ધર્મના આધારે આ પૃથ્વીને ધારણ કરી. આ ગોવર્ધન પર્વત જે ધર્યો કૃષ્ણએ આંગળી ઉપર, તો અહીં કૃષ્ણની આંગળી હારે એ, અને આનથી જ આ ગોવર્ધન, ગો નામ ઇન્દ્રિયો, ઇન્દ્રિયોનો જ્યાં વધ હોય, ઇન્દ્રિયોનું વર્ધનતા હોય, એ ગોવર્ધન એટલે આ દેહ. આના આંગળી ટટલી આંગળી ધરે, ટેરવે ધરે એટલે આ શ્વાસ ઉશ્વાસ એનું ટેરવું પરમાત્માનું, અને એનાથી આ દેહ ચાલી રહ્યો, આ દેહ ચાલી રહ્યો. ગોવાળિયાને ટેકા એટલે ગોવાળી એટલે ઇન્દ્રિય, જે દેવતા એ ટેકારૂપ છે ટૂંકમાં, એનાથી હાલતું નથી. અને પ્રાણ આમાં જતું રહે શું? આંખનો દેવતા ધર્મ ચાલવા, દેહ હલવા, હાથનો દેવતા હલવા, પગનો હલવા, એકેય દેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ 3 ગુણ બધા 5 તત્વના જે દેવતાઓ, કોઈ આમાં આ દેહ હલવી આપતો નથી. એટલે શેષના ઘરે કોડંબા, શેષ એટલે પ્રાણ, કોડંબા એટલે કાયા. શેષના ઘરે કોડંબા રાણી પૂજ્ય ધર્મ નિધાર. પણ આ બે એ સત સનાતન આત્મ ધર્મથી હાલી રહ્યું. આપણો દેહ અને પ્રાણ બે ધર્મથી હાલી રહ્યું. એ ધર્મ નિજ આત્મ ધર્મ, જેના આપણે નામ ધર્મ કહી લો ને આપણી ભાષામાં. નામ જે ધર્મ છે એ જ એના આધારે આ કાયા અને પ્રાણ બે નાથી હાલી રહ્યો. આપણો દેહ પ્રાણથી હાલન, પ્રાણ એ ધર્મથી હાલી રહ્યો, કાયા જે નામથી હાલી રહ્યો છે. એટલે બીજી વસ્તુ કે આ ધર્મે મેઘ વર્ષે અનુરાધા. ઇન્દ્રના ઘરે અજમેરા રાણી પૂજે ધર્મ નિજાર. ઇન્દ્ર કહેતા સત્વગુણી અહંકાર, સત્વગુણી મન કયો ને એને ઇન્દ્ર કહેવાય. હવે એ આમાં હું બધે કરે ને, હું નકલ લ્યો આમાં સારું કે રજોગુણ એટલે બ્રહ્માનો, બ્રહ્મા બધું ઉત્પત્તિ કરે. તાનો પેલા સત્વગુણ એટલે વિષ્ણુ ભગવાનનો, એ તો કે એ પોષણ એ કરે. તો મહાદેવજીનો ગુણ છે બધો નાશ કરવાનો, વિનાશ કરવાનો. હવે 3 ગુણ કરતા ભરતા હરતા આ 3 દેવ. તો પેલો ઇન્દ્ર કે હું કરું, રાજા ઇન્દ્ર લ્યો બધા. એમ જે મન છે સત્વગુણી મન, એ 3 ગુણની ઉપર છે ને ઇન્દ્ર જેવું. એટલે સત્વગુણી જે અહંકાર છે, સત્વગુણી જે મન છે, એને આપણે ઇન્દ્ર કહેવાય. હવે ઇન્દ્રના ઘરે અજમેરા રાણી પૂજ્યા ધર્મ નિજાર. બે મળી આ ધર્મ, આપણો અહંકાર જે હું કરી રહ્યો ને, પણ એ આ ધર્મ થકી, આ ધર્મ જ્યાં સુધી આ દેહમાં હન કાર્ય કરી રહ્યો, ત્યાં સુધી આ દેહમાં ઇન્દ્ર રાજ કરી રહ્યો મારા બાપ. એટલે જોજો બીજા કોઈ ભજન કરે ને એવું કરે ને ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોળા. એટલે આપણે ભજન કરીશું ને અહંકાર આડો આવશે, ભજન નહીં કરવા દે. આ ઘણા કે અમને ભજન કરવામાં બધું આડું જમ આવે, પેલો ઇન્દ્ર આડો આવે, મન જ આડું આવે ને મારા બાપ. એ જ નહીં કરવા દીધું, ડખો એ જ કરે ને બધું. આ વનમાં રોડા કોણ નાખે? આ ઇન્દ્ર, કારણ કે એનું ઇન્દ્રાસન જાય પાછું. કારણ કે એ રાજા હતા,
પછી પેલા ગુરુ મહારાજ રાજ કરતો થઈ જાય ને ઉપર પાછો આત્મા થઈ જાય, આત્મરાજ્ય પ્રાપ્ત થાય. ઇન્દ્રના ઘરે અજમેરા રાણી, 12 મેઘ એટલે 12 9 ઇન્દ્રિયો અને 3 ગુણ. આ બધાએ મનોભય ચલાવી રહ્યા. મન ઇન્દ્ર એની સત્તામાં આ કાર્ય કરી રહ્યા. આંખ ન જોવાનું કાર્ય પણ ઈચ્છા કોની જોવાની? એ મનોભયની. કાન ન સાંભળવું એ એનું કાર્ય હોય, પણ જે સાંભળવાની જે છે ને એમાં મન હોય ને તો સાંભળો, નહીં તો કે આપણે નહીં સાંભળવું, કે મારું મન નથી એનું કોણ સાંભળ્યો? અત્યારે આ સત્સંગ કોઈને સાંભળવો ના ગમે કે આપણે શું આ બકવાસ સાંભળો, કે આપણે તો બીજું બધા સાંભળે, એનું મન નથી. ટૂંકમાં ઘણા કે તું સાંભળતો મારું મન નથી. ટૂંકમાં કોઈને જોવું હોય તો કે જોવાય ને, પણ મારું નથી જોવું, મારું મન નથી. એટલે જે 9 ઇન્દ્રિયોના જે કાર્યો છે, રજોગુણ, તમોગુણ, સતોગુણ, આ બધાય 12 મેઘ વરસાદ જેવા ટૂંકમાં, એ બધાય 12 કાર્યો મનની સત્તામાં આવે, આત્મસત્તામાં નથી. એ મન જ કરાય. પણ આત્મા વગરનું મન શું કરી શકશે? આ દેહમાંથી આત્માનું કનેક્શન છૂટી જાય પછી મનોભય ક્યાં કરાવે? આ દેહને કઈ કરાવે? પછી કોઈ પણ ક્રિયા દેહમાં મનોભયથી થતી નથી. સપનામાં આત્મા રહ્યો ને દેહમાં હોય, મનોભય ગમે એટલું કરી આવે માથા કોણ, પણ એ આત્મા નહીં હોતો એટલે અહીંયા મીંડું જ હોય, કઈ થતું નગર ઊભું કરો પણ એક નાની દેરી એ થાય ઊભી. કારણ કે મનોભય દેહ વગર કોઈ પણ ક્રિયા કરી શકતા નથી. એટલે કોઈ પણ કર્મ કરવું હોય તો દેહ વગર કર્મ થતું. મોટા ભગવાન આયા આ જગતમાં અવતાર લીલા કરી, પણ આ દેહ એટલે અમારે આ સત્સંગ કરવો તો દેહ વગર કેવી રીતે વાણી લાવશું? અમારે બોલવું હોય તો જીભ ઉપર આવવું પડે ને. હવે જીભ દેહમાં હારી, એટલે આમાં એ હારું, અમારે એટલું આવવું પડે. બાપ બોલો. એટલે ઇન્દ્રના ઘરે અજમેરા રાણી પૂજે ધર્મ નિજાર. નિજાર ધર્મ એટલે નિજ આત્મપદ. ટૂંકમાં આ તમને આપણા ગુરુએ જે નામ ઓળખાયું ને એ જ નિજાર ધર્મ. બીજો કોઈ ગોતતા નહીં. કોઈ વડો કે કોઈ મૂળ કે મોટો કે મહાધર્મ કે ગમે કે ને માનવાનો. આપણા ઉગા બાપાએ જે સમજાયું, આપણા ગુરુએ સમજાયું, એને જ માની લેવા. આ ધર્મની જ વાતો જેટલા હતા સુધી તમારી કલ્પના પોક, જેટલા વિચાર ભક્ત ત્યાં બધા આ ધર્મથી ત્યાં. ટૂંકમાં પાંડવો થયા કે પછી બલિરાજા થયા, હરિશ્ચંદ્ર થયા, પહેલાદ થયા, બધા આ ધર્મથી ત્યાં. ટૂંકમાં આ વાત યાદ રાખવાની. અને ગુરુએ આપણને એ જ ધર્મ ઓળખાયો. આપણા ગુરુએ આ જ ધર્મ ઓળખાયો. અને આના સિવાય બીજો ધર્મ એ નથી મારા બાપ. બીજી બધા પંથ હોય, એને પંથ કહેવાય, ધર્મ ના કહેવાય. પંથ હોય તો આ હારવું પડે, કંઈક કરવું પડે ને પંથમાં. તો ધર્મ તો મુકામ છે, આપણું મુકામ છે, ઠેકાણું. ધર્મ આવે એટલે ક્રિયા કર્મ કરાવવા બધું મટી જાય મારા. કંઈ કરવું ના પડે. જથારથ વચનની સાંજ જેને જાણી એને કરવો રહે ના બીજું કાંઈ. આ ધર્મની વાત છે. ગુરુનું વચન મળે એટલે કઈ કરવાનું નહીં. ઘણા કે ગુરુ આપણને મળ્યા પછી કઈ નહીં કરવાનું. આ કઈ નહીં કરવાનું. કારણ કે અત્યાર સુધી કરતો તે બધી કડાકૂટ હતી. ધર્મ તો હવો મળ્યો તને. આ તોરલે જયારે જાડેજાનો ધર્મ ઓળખાયો પછી જાડેજાને શું કરવું પડ્યું? એના પાપ બાળવા હતા, માથાના વાળ જેટલા કર્મ કર્યા હતા એને વાળ લાગી પાપ બાળવા. જેટલા અવતાર લે તોય મીંડ નતો ખાયો. હા, પછી જાડેજા અહીંયા કેવી રીતે ધર્મ આમ કઈ આશી વાક્ય ભજન કરવા બેઠો હોય? તરત જ લાગી સદાગી ધર્મનો ઓળખી ગયો ને કીધું કે જાડેજા ત્યાં નથી કર્યું આ કાર્ય. તું તો બધાનો પ્રકાશક છું, સત્યનો ને સત્યનો. જગતમાં સત ને અસત, પાપ ને પુણ્ય, જન્મ ને મરણ, રાગ દ્વેષ, જેટલું જે દ્વૈત પ્રપંચ છે એનો જાણવા વાળો હંમેશા જુદો હોય. સાક્ષી રૂપ સદાય. આ બે જણા બાજાવીમાં સાક્ષી ને સજા થાય કોઈ? સાક્ષી તો જોવા વાળો, એ તો જે જોયું બોલો ટૂંકમાં સમજાય. એમ જોનારો હંમેશા જે જગત છે એ દેખાય છે અને જોનારો દેખાતો નથી. દેહ દેખાય છે પણ દેહનો જે હલવવા વાળો છે એ દેખાતો નથી. આ માનો એ આનાથી જુદો જ છે. એટલે દેહમાં હમણાં કીધું ને, દેહમાં નથી ચડ્યો મારા બાપ.
અને દેહમાં જડતો હોય તો ડોક્ટરો કાઢી ના લે કિડની ઘોડે, કોઈ કિડની કાઢ લે, કોઈ બીજું ત્રીજું કાઢ લે, આંખું આપણે વપરાય તો આ પ્રાણ કદાચ હોય ને ગમે આત્મા હોય તો કાઢીને બીજા નામ ના ફિટ કરી દે. આ નથી થાય એવું. વિજ્ઞાન અહીંયા ટૂંકું પડે એવું, અહીંયા બુદ્ધિ પોકેવી નથી. વિજ્ઞાન એટલે બુદ્ધિ ટૂંકમાં. એટલે આ કઈ મનબુદ્ધિના માપે આ વાત સમજાવી નથી. આ તો ગુરુના નામથી, એના વિશ્વાસથી, એની ચરણથી, એની કૃપા માત્રથી આ વસ્તુ સમજાવી. નકા તો અગમ ને અપાર વાતળ્યું મારા બાપ. આ ઝીણી વાતો હો, આ જેવા તેવાથી આ જીરવી એવાય નહીં. આ તો અજરાનો પ્યાલો મારા બાપ. સમજાય તો હારું મય રાખવું બહુ કાઢવું મય બાલો. હા, ઉલટી થઈ જાય એવું હમ મારા બાપ. એટલે મારા બાપ જેવા તેવાથી પાત્ર વગર કુપાત્ર આગળ આ વસ્તુ રાખો તો વસ્તુ રહેતી નથી મારા બાપ. એટલે પાત્ર જોઈને આ વસ્તુ પીરસવાની વાત મહાપુરુષો કરી ગયા. એટલે આ દાખલો આપતા આ વસ્તુની કિંમત કેવડી મોટી, આ ધર્મની મહત્તા કેટલી, ધર્મનો મહિમા કેટલો, આ નામનો મહિમા કેટલો. આ સત્સંગ એટલા માટે છે. નામ તો ગુરુએ આપી દીધું, સહેજમાં આપી દીધું. રઘુભાઈ લઈને આયા, બાપા આના આપી દો, આપી દીધું દયા કરીને બાપાએ. પણ એ નામની મહત્તા શું? આ કે બગસરાનું હોય, સાચું હોનું હોય બાઈને પૂછજો કે નથણી સાચી હોય તો આમ રેઠી નહીં મૂકશે. અને ખાલી જળ નહીં ઘડી તો બે બાકરી થઈ જાય. અને બગસરાનો હાર ખોઈ જાય તો મનમાં પાણી ના આવે, મુઓ બીજો લાવે. એટલે 25 તોલાનો હાર ખોઈ ગયો કે મુઓ અમાય તો ખોટો હતો, લે ખોટો હતો અને નથણી સાચી હતી. એટલે મારા બાપ આમાં આવું છે બાલામાં. આનું જ્યાં સુધી નામની મહત્તા નહીં સમજાય, એ નામના નામી સંતો મળી જાય, અનુભવી મહાપુરુષો, એ મળે તો નામની આપણને કિંમત સમજાવો. દાદા રામદેવજી આ નામનો વરી બાળનાથના શરણે રહી, આ નામને પામી, કઠ વિચારમાં એને તપાસ જોયું, કિંમત જાણી, તોલ કર્યો અને ત્રાજવે મંડીને આપણને વાત કરી કે ભાઈઓ આ ધર્મ જેવો તેવો નથી. આપણા સદગુરુજી આપણનો નામ ધર્મ ઓળખાયો, એની તોલે જગતમાં કાંઈ નથી આવ્યો. અને એની મહત્તા બતાવતા કીધું કે 1,52,82 અન્ન કરોડ 50 ગંગાજીએ જઈને હવન કરો તો એ ધર્મ મળે ના નિજા. આ નિજાત્મ ધર્મ ની તોલે કશું આવ્યું નથી મારા બાપ. એની 52 લાખ ગામની બાદશાહી વળી 1,52,82 અન્ન કરોડ 50 કરોડ અન્નના કોઠારો. હવે ઘરે આપણે આમાંનો ગરીબ બાપાએ ઘરે જમાડ્યા તો એનું જે પુણ્ય મળે ને એ તીર્થમાં જઈને નહીં, ઘણા બધા ગંગા કિનારે જઈને કથા કરાવતા હોય, હવન કરાવવા, ત્યાં તો ત્યાં ડબલ ફળ મળે, તીર્થમાં ડબલ ફળ મળે. એટલે ગંગાજીએ હવન કરો તો ધર્મ મળે ને નિજાર ડબલ ફળ મળે. પણ આટલું 50 કરોડ કોટડી અન્નની તમે ખુલ્લા મૂકી દો, પણ આ ધર્મની તોલે આવતો. લાખ કુંજર કનક ભરિયા ઘઉ કરોડ 50. 1 લાખ કુંજર કહેતા હાથી, કનક કહેતા હોનું. હોનાથી ભરેલા હાથી, હોનાથી મઢેલા હાથી. લાખ કુંજર કનક ભરિયા ઘઉ કરોડ 50. ઘઉ એટલે ગાયું, 50 કરોડ ગાયું. આપણે ગાયનું દાન ઉત્તમ ગણીએ, પણ આવી 50 કરોડ પછી જેવી તેવી નહીં, હોનાની ઝાંખડીઓ વાળી, રૂપાની ખરી વાળી, આવી 50 કરોડ ગાયો વ્યતિપાત. એટલે આ બ્રાહ્મણોને પૂછજો, ખબર હશે આ જ્યોતિષ. વ્યતિપાત નામનો યોગ એટલે આપણે ઉત્તરાયણ, આપણી ભાષામાં મકર સંક્રાંતિ, એ દાડે દાન કરો ને તો સહસ્ત્ર ગણું, 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય. બ્રાહ્મણ નથી કહેતા ભાઈ 1 સહસ્ત્ર ગણું થાય તમારા, એટલે 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય, આપણને ફળ મળે 1000 ગણું. વળી 50 કરોડ ગાયનું દાન, 1 લાખ હાથી હોનાથી ભરેલા. હવે આવડું મોટું દાન કરો એક બાજુ તો આ ધર્મ મળતો તો આપણને તો સહેજમાં સદગુરુ મળ્યા ને મફતમાં માલિક બનાવી દીધા, માલદાર આપીને. આની કિંમત તો આપણે ના ચૂકવી કત ને મારા બાપ.
એટલે ગુરુની કૃપા અને ગુરુના ઋણમાંથી આપણે એનો બદલો ચૂકવી શકતા નથી. ગુરુએ આપણને કોઈ હાટા પેટે આ ધર્મ નહીં ઓળખાયો, કેવળ ને કેવળ આપણને કૃપા માત્રથી આ ધર્મ દયા કરીને આપણને આ પ્યાલો પાયો. નામનો મારા બાપ આ અધિકાર જો ભજન ના આપ્યો ને, ભજન નો હતી. એક છોકરો નોકરી ચડાઈ દે, આપણો સરકારી નોકરી ચડાઈ દે, પ્રાઇવેટમાં ગમે ત્યાં, તોય આપણે એનો ઉપકાર માની મારા છોકરાને લઈને ચડાઈ દીધો. હું તો એમ કહું, જો તમને કોઈ આંગળી ચીધન કોઈ ગુરુના શરણે લઈ જાય અને આ ધર્મ મળે ને મારા બાપ, તો એનો જીવનભર કોઈ દી ઉપકાર ભૂલતા નહીં મારા બાપ. પેલો ગુરુ એનો માનજો, પછી અમને માનજો. કે આ ધર્મની તોલે આવો મારા બાપા કોઈ, આની મહત્તા કોઈ સમજતા નહીં. કે છોકરો ગુરુ કરીને આવ્યો કે એમાં શું થઈ ગયું, લે ગુરુ કરીને આવ્યો, હમણાં ફોર્મ ભરીને આવ્યો પોલીસ વાળાનું, પોલીસ થાય તો સારું, લ્યો ભગત થાય નહીં. કે અમારો છોકરો ભગત, પેલા આમનો છોકરો વિશાલ ભજન ગાય. ઓહો, ભજન ગાય તમારો છોકરો ભગત? કોઈક છોકરા જોવા આવો તેમ કહેવાય તમે છોકરો શું કરે, ભજન ગાય? તો પેલા પાછા મારી જાય. મંજીરા વગર ચાલે? એવું ના ચાલે મારા બાપ. એટલે મારા બાપ, આ જગતમાં દારૂડિયા જુગારિયા બધા વટાય, બાપા ભગત વટાયો, કારણ કે એની કિંમત જગત ચૂકવી કેમ નથી. હો તમતા અફસોસ ના કરતા કદાચ આપણા છોકરા કોઈ ના વટાય. હા, મોઘા મૂલા છોકરા. એટલે મારા બાપ, અને જોઈ નરસિંહ મહેતાનો છોકરો વટાયો, પેલા દીવાને વડનગરનો, જોયું ને પૂરું પડે એવું નતું એનું. એટલે મારા બાપ આપણું પૂરું ના કરીએ કાલ, કારણ કે આપણી પાસે એવડી મોટી કમાઈ છે ભજનની. તો તમને ખબર નથી, તમારું ધન આકાશમાં જમા થાય. મને ઘણા પૂછે તમારી આવડી મોટી કમાઈ તમે ક્યાં મૂકો? કહો આકાશમાં અમારી. અને એમ મોદીના દરોડા ના પડે, ઇન્કમ ટેક્સ વાળા અહીંયા ના આવે, અને કોઈ સીધા જમાડાય નહીં, કોઈ આમ ઝઘડા બગડા નહીં. માનો કે આ હરજી બાપા કદાચ ત્યાં આકાશમાં જમીન રાખે ને અહીંયા અમારે નડો નહીં એકબીજાના સીધા, પછી એનો ઢગલો કમાણીનો પડે ને અમારો હોય તમે મોટું લઈને અમારા ના નાખી. આવો ઢગલો વધતો જ જાય, દિને દિને બઢત સવાયો, પાયોજી મેં નામ રતન ધન પાયો. આ એક જ એવું ધન છે સદગુરુ ઘરનું, કે કમાઈ કરો ને ખૂટે નહીં મારા બાપ. ખર્ચે ના ખૂટે વાંકો, ચોર ના લૂટે, દિને દિને બઢત સવાયો. આના ચોર ના લૂટી, રાજાના દંડ, આવું આ ધન છે મારા બાપ. અમારું વસાણું કાળ દુકાળે ના ખૂટે. કાળ દુકાળે ખૂટવા પણ નહીં. લેવા ઉગા બાપાની આવડી મોટી ઉગમ ફોજ થઈ, તે હવે આપણે જયંતિ બાપા ને ગોરધન બાપા બોલ મારશે કે હવે આ માલ ખૂટી ગયો. શું કરું? એટલે કહેવાનો મતલબ આ ખૂટે એવું નથી. ક્યારે યુગના મહાત્માઓ આટલા બધા દેવી દેવતા બધાએ મહાપુરુષોએ ભજન કર્યું, અને છતાંય આ કોઈ દી ખૂટવા પણ, આ કમાઈ ખૂટવા પણ નહીં. કદાચ મિલકત બાપની હોય તો ભાગ પડશે, પણ ઉગા બાપાની કિંમતમાં મિલકતમાં અત્યારે કરોડો આ નામ ભજનમાં આપણે બધા કેવા બધા કમાઈધારી બની ગયા. તો એ બધાને હરખું હવાયું ધન જે કરો એ હવાયું ધન મારા બાપ, કોઈ દી ખૂટ નહીં. એવી આ વાત મારા બાપ. એટલે ગુરુનો મહિમા આદિ અનાદિથી લાખ કુંજર કનક વરિયા ગૌ કરોડ 50 વેતી પાતે દાન કરો ધર્મ મળે ના. આ ધર્મની તોલે આવતું નથી. ભણે રામો લખે નામો સુણી લો સંત નિજા. રામદેવ પીર પોતાની સહી કરીને આ વાત કરે, અનુભવ ના અક્ષરથી સહી કરીને આપણને વાત મૂકી કે ભાઈ, જો તમને એવા દયાળુ સદગુરુ મળ્યા હોય, આ નિજ ધર્મની શાન મળી હોય, આ અધિકાર મળ્યો હોય નામ ભજનનો, તો કા ભૂલો સંસાર, સંસારના સુખમાં સ્થિત ન ભૂલા પડ્યો. અને આપણા લાભેશ્વર નાથ પણ કહેતા ને મારા બાપ, કે કદાચ પરદેશમાં તમારો છોકરો જોઈશે કરોડો રૂપિયા કમાય છે, પણ જે કમાવાનું આપણે જે કરવા આવ્યા છે, જે ભજન કરવા, એ પરદેશમાં એ નહીં મળે. અહીંયા સંત નહીં મળે, મોટા મોટા બીજા બધા મળશે, મોટા મોટા સંત નહીં મળે, ભગત નહીં મળે.
એટલે મારા બાપ નકા આવા બાપા તો એ બધા પરદેશમાં જાય ને તો બેઠા બેઠા પેન્શન મળે અમને તો 50,000 લાખ રૂપિયા તો એવું હોય. અને આ આપણે કશું ના મળે ને તો એ ભજન કરીને મારા ભાઈ એ ખા કુદરત ના હાલી તો આપણે ખેલ ખાંટી જઈએ મારા બાપ. એટલે આપણા ભજન ની તોલે કોઈ નામ ધર્મ ની તોલે જગતમાં કયા ભણે રામો લખે નામો સુણી લો સંત નિજાર જેના નિજ ધર્મ ને વર્યા એવા સંતો. નિજારી સંતો એટલે તમે બધા જે આ નિજ નામ ને વર્યા છો, નિજ ધર્મ માં વર્યા છો, જે ગુરુચરણ ને વર્યા છો એ બધા નિજારી સંતો. વળીજીનો જાર કર્મ એટલે ક્રિયા રહિત કર્મ. હમણાં કીધું ને આ ક્રિયા રહિત કર્મ. કમાણી કરી પણ ક્રિયા રહિત છે. શ્વાસે શ્વાસે નામ ભજન કરીને એમાં કોઈ દેહેન્દ્રિયોના કર્મો લાગુ પડતા નથી. નક મનથી વિચાર કરો ને એને કર્મ કીધું. હાથથી જોવો તો કર્મ, કાનથી સાંભળો તો કર્મ, મુક્તિ બોલો તો કર્મ, ભક્તિ હાલો તો કર્મ, ખાવું પીવું શું હોઈ જો એને કર્મ કીધું. પણ ભજન કરવું એનું નામ જ ધર્મ, બાકી બધું કર્મ. એટલે એમ કહે કે તમે બધા ખેલ ખાંટી ગયા. ભલે તમે નાના નાના પોતાની જાતને માનતા કે મેં કંઈ નથી, પણ તમારી જોડે જગતનો મોટો ધીરુભાઈ અંબાણી આવે નહીં. જો ઉગા બાપાનો હાથો બાળક બની જો ભજન કરશો ને તો ધીરુભાઈ અંબાણી વહે રહી જશે. 100% વાત કરું. એટલે આ ભજનની નામ ભજનની તોલે કોઈ આવતું એ ભૌતિક સુખ પ્રાપ્ત કરશો. આમ આધ્યાત્મિક વળી આ જે તમે કમાણી કરો એ ભેડી આવશે, પેલી ભેડી આવતી. તમે ગમે એટલી કરોડો રૂપિયાની કદાચ મિનિટે આવક કરો પણ એ ભેડી આવવા વાળી આ નામ ભજન જે કરો આ પોટલું ભેગું હો, બક્ષો ભેગો. વળી ત્યાં જવો તો મોર અને આપણને નથી દેખાતું. આ જયંતિ બાપાનો બક્ષો મોર આવી ગયો નથી દેખાતો, ગોરધન બાપાનો બક્ષો મોર આવી ગયો નથી દેખાતો. ઘણા એમની હાલ્યા કે અમે જોતા હતા જયંતિ બાપા ગોરધન બાપા સડી પહેરીને ફરતા હતા. પણ બક્ષા લઈને આયા ભાઈ ભજન ના કમાણીના ઠેલા લઈને આયા નથી દેખાતા. એટલે મારા બાપ આ ભજન ની કમાણી આપણને દેખાય. સીધું જ સંતના ઘરે જ જન્મ લ્યો, કર્મ જ સંત. એટલે મારા બાપ આ ધર્મ આપણને મળ્યો, આ શ્વાસા હવે આપણને કઈ બગાડ્યા હતા. અને અત્યારે તમે આ ભજન ઘણા કે બાપા આટલી બધી ભજન ની મહત્તા આવો તો સત્સંગમાં શું કરો શ્વાસા ખોવા, પણ આ ભજન જ છે તમારે. આ ભજન, ભજન એટલે લગ્ની, ભજન એટલે ધ્યાન, ભજન એટલે સત વિચાર, ભજન એટલે સત્કર્મ. આમાં જે ગુરુના નામે તમે જે કઈ કર્મ કરો દેહથી મનથી, જેટલો શ્વાસો વપરાય તમારો એ બધું ભજન. આ ખાઓ પીવો બેહો હાલો ચાલો અરે હુઈ દો તે તમારું ભજન થાય. કારણ કે શ્વાસો વપરાય, શ્વાસો હાલે એ જ તમારું ભજન છે. બીજી રીતે આ પણ હરિબાપાના હગાના ભાવથી આવ્યો તો પછી ના ભજનમાં લેખેલા એ તમારો વ્યવહાર કર્મ લાગે. પણ ઉગા બાપાના નાતે આવ્યો હોય, ભજનના નાતે આવ્યો હોય તો તમારા બધા શ્વાસા લેખી થાય. આ 100% વાત છે. અને આ જે આયા હોય જો ધ્યાન પડી જાય અને કઈક પૂરબના ખાતા વાળા હોય અને જો આમાં સંભળાઈ દે આ પેઢીમાં, આ પેઢીનો નાનામાં નાનો માણા હોય ને પેલી પેઢીના મોટામાં મોટા મુનિમની આના માટે તાકાત નથી કેટલી કમાણી કરી. મોટી પેઢીનો જગતનો મુનિમ અને આપણે હું તો કહું આ ઉગારામની પેઢીનો સાકર વાણતર થાય ને તો એ ખેલ ખાંટી જશે. સંતોના ખાલી ચાકર બનશો તોય ખેલ ખાંટી જશો. આટલી બધી કમાણી દાદા રામદેવજી આપણે આ ધર્મની મહત્તા બતાવી. પણ ઘણા બધા આપણે આજ હરિબાપાનો તો પાઠ છે એટલે રામાપીરે લીધું. બીજું હરિબાપા જે રેલવેમાં હતા નોકરી કરતા હતા એમાંથી નિવૃત્તિ લઈ લીધી એમને. હમણાં એ નિવૃત્ત થયા પછી કંઈક રામાપીરે કંઈક સંઘે લઈ ગયા હતા, બધા કુળ કુટુંબ બધાને લઈ ગયા હતા હગાવાલા. વળી પાછા આજ એ નિમિત્તે જ આપણને અહીં પાછા બધા જો હગાવાલા મળ્યા અને આપણે સત્સંગ ભજન રાખ્યો રામાપીરનો પાઠ. એમાં હગુવાલું સંત કારણ કે ગતના નાદ બધું ભેગું કરી નાખી દઈ હગુવાલું. એટલે એ હારી એની ઊંચી ભાવના કહેવાય. પણ આપણે એક વાત સમજીએ, નિર્વર્તી કોને કહેવાય અને પરવર્તી કોને કહેવાય?
જો તમારી સદગુરુ મળ્યા પછી વૃત્તિ નામમાં રહે ને તો એ નિવૃત્તિ કહેવાય. બધાયમાંથી બધે પર થઈ વૃત્તિ નિમ નામમાં ઠરાઈ જાય એ નામ નિવૃત્તિ પદનામ નો કીધું. ટૂંકમાં ભજનમાં રહ્યો એ નામ નિવૃત્તિ. અત્યારે બધા નિવૃત્તિમાં જ છીએ આપણે લ્યો. અને જગત વાળા નવરા, નવરા એટલે ક્યાંય વરેલા જ નહીં. કોને વરેલા એટલે નવરા કહેવાય. અને તમે વરેલા છો પણ નિવૃત્તિ એટલે બીજે ક્યાંય લાગતી નથી. નામમાં વૃત્તિ જોડાય એનું નામ નિવૃત્તિ. પરવૃત્તિ એટલે બધાથી પર થાય વૃત્તિ, એને પ્રવૃત્તિ કહેવાય. તો બધાથી પર થયેલી વૃત્તિ નામમાં જોડો તો આ ઉગા બાપા શું કે નિર્વર્તી પરવર્તી ને પરખો, સંકલ્પ વિકલ્પ દૂર કરો. આ અનાદિ વચન ને જાણો, આ જીવન મુક્તિ ને જાણી તમે સંતોષ વરને લઈ લો. આપણને આ નામ આપ્યું ને નિવૃત્તિ પદ છે. હવે અત્યારે આપણે થોડુંક પ્રસાદ આવ્યો બધું લઈ લો. પછી અમને કદાચ ભજન કંઈ કરવા હોય તો એ પાઠ છો તો ભજન કરો. વળી પાછો થોડો અવકાશ મળી છે તો આ મહાત્માઓ બધા કરશે સત્સંગ. બોલો સદગુરુદેવની જય.